હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ઘઉંના લોટના માવાવાળા માલપુડા, જેને તમે કોઈ પણ વાર તહેવાર ઉપર બનાવીને ખાઈ શકો છો। ટેસ્ટમાં એ ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં ઘણા સોફ્ટ હોય છે, તો નાના બાળકો કે દાંત વગરના વૃદ્ધો પણ આરામથી એને ખાઈ શકે છે। આજે આપણે પરફેક્ટ માપ સાથે ઘઉંના લોટના માલપુડા બનાવવાના છે, જે ઘણા હેલ્ધી પણ હોય છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે। હા, ઇન્સ્ટન્ટ માલપુઆ છે, તો ખીરુંને આપણે કલાકો સુધી પલાળી રાખવાની પણ જરૂર નહીં પડે, એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરી દઈશું। ગ્રામમાં આ 80 ગ્રામ જેટલો લોટ છે અને અહીંયા મેં 250 ml વાળા કપથી એને માપ્યો છે। જે નોર્મલ રોટલી બનાવવાનો ઝીણો લોટ આવે છે, આપણે એ જ લેવાનો છે। હવે આની અંદર આપણે 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી ઝીણો રવો ઉમેરી દઈશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલો આપણે એમાં ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું। હવે આપણે એની અંદર માવો ઉમેરવાનો છે, તો માવાને આપણે ડાયરેક્ટલી નહીં ઉમેરીએ, નહીં તો ખીરુંની અંદર ગાંઠ પડી જશે। તો આ બાઉલને હટાવીને અહીંયા મેં એક નાનું મિક્સર જાર મૂકી દીધું છે। એની અંદર આપણે 1/4 કપ એટલે કે ગ્રામમાં 40 ગ્રામ જેટલો મીઠો માવો ઉમેરી દઈશું। માવાનું જે ટેક્સચર છે આ રીતનું થોડુંક દરદરા ટાઈપનું હોય છે, તો ખીરું જે છે એ સ્મૂધ નહીં બને, એટલે 1/4 કપ ગરમ દૂધ ઉમેરીને આપણે એને પીસી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો કે માવા અને દૂધને પીસીને મેં એકદમ સ્મૂધ પેસ્ટ બનાવી લીધી છે અને હવે એને આપણે લોટમાં મિક્સ કરી લઈએ। ગરમ દૂધ લેશો તો જ માવો બરાબર ઓગળી શકશે। તો હવે એક વિસ્કરની મદદથી આપણે બરાબર એને મિક્સ કરી લઈશું અને થોડું થોડું આપણે હૂંફાળું દૂધ ઉમેરતા જઈશું। 1/4 કપ દૂધ અહીંયા મેં બીજું ઉમેર્યું છે। ફરીથી આપણે એની અંદર અડધો કપ જેટલું દૂધ ઉમેરી દઈએ અને બરાબર એને આપણે મિક્સ કરી લઈશું। દૂધ જે છે થોડું થોડું કરીને જ ઉમેરવાનું છે અને એકદમ સ્મૂધ ખીરું તૈયાર કરવાનું છે। તો અહીંયા આ આપણું માલપુડા માટેનું ખીરું બનીને તૈયાર છે। આની અંદર કોઈ જ ગાંઠ ના રહેવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવું। અને એની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો। આ રીતે નીચે પાડીને જુઓ તો ખીરું જે છે તૂટીને ના પડવું જોઈએ, એક જ ધારમાં પડવું જોઈએ। ટોટલ 1 કપ એટલે કે 250 ml હૂંફાળું દૂધ યુઝ કર્યું છે। હવે ઢાંકીને 15 મિનિટનો એને રેસ્ટ આપીએ, ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી લઈએ। તો ગેસ ઉપર એક સોસપેનમાં 3/4 કપ એટલે કે 110 ગ્રામ ખાંડ ઉમેરી છે। હવે આપણે એમાં અડધો કપ એટલે કે 100 ml પાણી ઉમેરીશું। 10 થી 12 આપણે એની અંદર કેસરના તાંતણા ઉમેરીશું। આનાથી ચાસણીનો કલર અને ફ્લેવર બંને ખૂબ જ સરસ આવશે। જો તમારી પાસે કેસર ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો। 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરીને ખાંડને પહેલાં તો ઓગળવા દઈશું। વચ્ચે વચ્ચે આ રીતે ચમચાથી હલાવતા રહેવાનું છે, જેથી ખાંડ જલ્દી ઓગળી જાય। 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ખાંડ આપણી સરસ ઓગળી ગઈ છે અને ચાસણીનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે। હવે આપણે એને 3 થી 4 મિનિટ માટે હજી ઉકાળીશું। ચાસણીને બસ આપણે સહેજ ગાળી થાય અને ચીકણી લાગે ત્યાં સુધી જ કૂક કરવાની છે। એની અંદર આપણે કોઈ સ્ટાર નહીં બનવા દઈએ। તો 4 મિનિટ હજી કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે ચાસણી આપણી થોડીક ગાળી અને ચીકણી થઈ ગઈ છે। જો તમે એને આંગળી અને અંગૂઠા વચ્ચે રાખીને ચેક કરશો તો એની અંદર કોઈ સ્ટાર નહીં બને, પણ ચાસણી આપણી સહેજ ચીકણી લાગવી જોઈએ। તો આની અંદર કોઈ સ્ટાર નથી બનતો। હવે આપણે એને ઢાંકીને સાઈડ ઉપર રહેવા દઈશું, જેથી ચાસણી એકદમ ઠંડી ના થઈ જાય। 15 મિનિટ પછી આપણો જે લોટ છે એને પણ ખીરુંને સરસ રેસ્ટ મળી ગયો છે। તો હવે આપણે ગરમ તેલમાં માલપુડા બનાવીશું। તો તેલમાં એક ડ્રોપ ખીરું નાખીને જુઓ તો તરત એ ઉપર ના આવવું જોઈએ, અહીંયા આ રીતે ધીરે ધીરે કરીને જ ઉપર આવે છે। તો આપણે જે માલપુડાનું ખીરું બનાવ્યું હતું એમાંથી એક નાનો લેડલ ભરીને ખીરું આપણે પેનમાં આ રીતે એડ કરીશું। એકસાથે અહીંયા 3 માલપુડા આના આરામથી બની જશે, કારણ કે નાની નાની સાઇઝના જ છે અને આપણે એને ફેલાવવાનું બિલકુલ નથી, એ એની જાતે જ ફેલાતા જશે। તો ધીમા તાપે 2 થી 3 મિનિટ માટે આપણે એક સાઈડથી એને શેકાવા દઈશું। તમે ચાહો તો એને ગરમ તેલ પણ એના ઉપર ચમચાથી આ રીતે એડ કરી શકો છો, કારણ કે તેલ જે છે આપણે અહીંયા વધારે નથી લેવાનું। તમે જોઈ શકો છો ડીપ ફ્રાયથી ઓછું અને સેલો ફ્રાયથી વધારે મેં તેલ લીધું છે। તો એને એક સાઈડથી આપણે શેકાવા દઈએ। તો 2 થી 3 મિનિટ પછી જ્યારે આપણા માલપુડા પાછળથી સહેજ શેકાઈ જાય તો આપણે ચીપિયાથી પકડીને આ રીતે એને બીજી બાજુ ફેરવી દઈશું અને બીજી બાજુથી પણ આપણે 3-4 મિનિટ માટે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકાવા દઈએ। તો 3 થી 4 મિનિટ પછી ફરીથી એક વખત એને ફેરવી લઈશું અને 1-2 મિનિટ એને ફરીથી શેકાવા દઈએ। 2 મિનિટ પછી ફરીથી આપણે એને ફેરવી લઈશું। ઉલટ પલટ કરતા રહીને આપણે ટોટલ 9 થી 10 મિનિટ માટે એને ફ્રાય થવા દેવાનું છે, નહીં તો લોટ જે છે અંદરથી કાચો રહી જશે। તો 2 મિનિટ હજી કૂક કર્યા પછી આપણા માલપુડા સરસ શેકાઈ ગયા છે। તો એને આ રીતે ઝારા પર લઈ લઈશું અને ચમચાથી સહેજ આ રીતે હલકું હલકું દબાવીશું, જેથી એની અંદર કોઈ જ તેલ ના રહે। હવે આપણે એને વામ ચાસણીમાં એડ કરી દઈશું। ફરીથી આપણે બીજો એક માલપુડો લઈશું ઝારાની મદદથી।
એને પણ આપણે સહેજ ચમચાથી આ રીતે દબાવીને એને પણ ચાસણીની અંદર એડ કરી દઈએ. ટોટલ એક બેચ માલપુડાને શેકાવવામાં 10 મિનિટનો સમય લાગી જાય છે અને માવો ઉમેર્યો હતો એના લીધે એનો કલર પણ ખૂબ જ સરસ ગોલ્ડન બ્રાઉન આવ્યો છે. નહીં તો જ્યારે આપણે ઘઉંના લોટમાંથી માલપુડા બનાવીએ છીએ તો થોડાક વધારે પડતા લાલ થઈ જાય છે, પણ આનો કલર પણ એકદમ પરફેક્ટ આવ્યો છે. તો 2 થી 3 મિનિટ ચાસણીમાં એને પલાળી રાખશું જેથી ચાસણી સરસ રીતે એ એબ્ઝોર્બ કરી લે અને ત્યાં સુધીમાં આપણે માલપુડાનો બીજો બેચ રેડી કરી લઈએ. અહીંયા મેં મીઠો માવો યુઝ કર્યો છે એટલે ખીરું પણ સહેજ સ્વાદમાં મીઠું લાગે છે. માવા માલપુડામાં મને મીઠો માવો યુઝ કરવો પસંદ છે. તમે ચાહો તો ફીકો માવો પણ લઈ શકો છો. તો આને પણ આપણે સેમ એ જ રીતે શેકાવા દેવાના છે. ત્યાં સુધીમાં આપણે જે ચાસણીમાં માલપુડા એડ કર્યા હતા એને આપણે આ રીતે ચીપિયાની મદદથી બહાર કાઢી લઈએ. 2 થી 3 જ મિનિટમાં માલપુડા એકદમ સરસ ચાસણી એબ્ઝોર્બ કરી લીધી છે અને એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે. તો 2 થી 3 મિનિટ પછી આ માલપુડા પણ એક સાઈડથી શેકાઈ ગયા છે. તો એને પણ આપણે બીજી બાજુ ફેરવી દઈએ અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી 10 મિનિટ માટે શેકાવા દઈએ. તો જ્યારે બીજો બેચ પણ આપણો સરસ શેકાઈ જાય તો એને પણ આપણે ઉઠાવીને ચાસણીની અંદર એડ કરી દઈશું અને 2 થી 3 મિનિટ એને પલાળી રાખીશું જેથી ચાસણી એકદમ સરસ એબ્ઝોર્બ કરી લે. જો તમે તરત જ એને ચાસણીમાંથી કાઢી લેશો તો અંદરથી એ મોડા જ રહી જશે. બે થી 3 મિનિટ ચાસણીમાં પલાળીને રાખ્યા પછી એને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું અને બાકીના બધા જ માલપુડા તમારે આ જ રીતે તૈયાર કરી લેવાના છે. આટલા ખીરુમાંથી 8 થી 9 નાની સાઇઝના માલપુડા બનીને તૈયાર થશે. તો બધા જ માલપુડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ઝીણા સમારેલા બદામ, પિસ્તા અને સૂકા ગુલાબની પાંખડીથી ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ હોળી ઉપર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ માલપુડાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આજ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.